કેશોદના હાંડલા ગામે 8 વર્ષથી જનતા તાવડાનું આયોજન પક્ષીઓની ચણ માટે રામધૂન બાળકોને બટુક ભોજન સહિતનું આયોજન થાય છે। કેશોદ તાલુકાના હાંડલા ગામે આહિર સમાજ દ્વારા 8 વર્ષથી જનતા તાવડાનું આયોજન કરવામાં આવે છે, જેમાં ગાંઠિયા 70 રૂપિયા કિલો, ચવાણું 60 રૂપિયા કિલો, દેશી ઢેફલા 50 રૂપિયાના ભાવે વિતરણ કરવામાં આવે છે। આગામી જનતા તાવડા નિમિત્તે ચવાણું 650 કિલો, ગાંઠિયા 600 કિલો, દેશી ઢેફલી 525 કિલોનું વિતરણ કરવામાં આવશે। જનતા તાવડામાં બનાવવામાં આવતી ખાદ્ય સામગ્રી બ્રાન્ડેડ કપાસિયા તેલ, શુદ્ધ ઘીમાંથી બનાવવામાં આવે છે। પડતર કિંમત પર કરતા પણ ઓછા ભાવે જનતા તાવડા દ્વારા ગ્રામજનોને વિતરણ કરવામાં આવે છે, જેમાં થતી નુકસાની પંચાયતના સદસ્ય પ્રવીણભાઈ બોડીચા આર્થિક સહયોગી બની સેવા આપે છે। જનતા તાવડા નિમિત્તે ખાદ્ય સામગ્રી તૈયાર કરવામાં હાંડલા ગામના 50 જેટલા ગ્રામજનો સેવા આપે છે, તેમજ જન્માષ્ટમી નિમિત્તે આહિર સમાજ દ્વારા બટુક ભોજન, કૂતરાને લાડુ હું હાંડલા ગામથી ગુસાભાઈ મેરાભાઈ કારેથા બોલું છું। અમારા ગામમાં પ્રવીણભાઈ પોલાભાઈ બોરીસા આજ 8 વર્ષ થયા જનતા તાવડો હાકે છે। 60 રૂપિયા ગાંઠિયાના ઢેફલીના છે, 50 રૂપિયા, 60 રૂપિયા સવાણાના અને 70 રૂપિયા ગાંઠિયાના, અને એ નુકસાની કરી અને ચલાવે છે। અને કુતરાના લાડવા કીડિયારું પૂરીએ છીએ અને રામધૂન રાખીએ છીએ, અને એ પાવેરાની સૈણ માટે રાખીએ છીએ અને બાળકોનું બટુક ભોજન રાખીએ છીએ। કીડીઓને કીડિયારું પૂરવામાં આવે છે તથા પક્ષીઓને ચણ માટે રામધૂનનું આયોજન કરવામાં આવે છે। ગોવિંદભાઈ હડિયા, KTV ન્યૂઝ ગુજરાતી, કેશોદ।